હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મોતીચૂરના લડ્ડુ, જે આપણે કંદોઈની દુકાનમાંથી લઈ આવીએ છીએ ને. એકદમ મોતી જેવા દાણા હોય છે બુંદીની અંદર, એવા જ પરફેક્ટ બનાવીશું અને એ પણ ચારા વગર બનાવીશું. આજે આપણે, તમે જોઈ શકો છો, લાડુમાં એકદમ મોતી જેવા દાણા બન્યા છે બુંદીના, અને એ પણ ખૂબ જ જલ્દીથી બની જશે, કોઈ પણ જાતની ઝંઝટ વગર. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો મોતીચૂરના લાડુ બનાવવા માટે મેં લીધેલો છે અહીંયા 1 કપ બેસન, જે ઝીણો બેસન આવે છે માર્કેટમાં પેકેટની અંદર, એ બેસન લીધો છે. અને એની અંદર થોડો એવો ફૂડ કલર એડ કરી દઈશું. ફૂડ કલર તમે ઓરેન્જ અથવા તો યલો, જે તમારી પાસે હોય, એડ કરી શકો છો. હવે થોડું પાણી એડ કરતા જઈએ અને આ રીતે આપણે બેટર બનાવવાનું છે. બેટર બનાવતી વખતે પાણી આપણે થોડું એડ કરવાનું છે, જેથી એની ગુઠલીઓ ભાંગી જાય. આ રીતે વિસ્કર અથવા તો ચમચાની મદદથી આપણે બધી ગુઠલીઓ ભાંગી નાખશું. તમે જોઈ શકો છો, અહીંયા બધી ગુઠલીઓ ભાંગી ગઈ છે. હવે આપણે પાણી એડ કરી અને બેટરને પતલું બનાવવાનું છે. બુંદીની અંદર બેટર છે એકદમ પતલું રાખવું પડશે. આ રીતનું બેટર બનાવવાનું છે. તો 1 કપ બેસન લીધો હતો અને મારે પોણા કપ જેટલું પાણી એડ કર્યું છે મેં. અને હવે આ રીતની પાઇપિંગ બેગ લીધી છે મેં, જે આપણે કેકમાં યુઝ કરીએ છીએ. એની નીચે મેં નાનું એવું કાણું કરેલું છે, તો એની અંદર આપણે બેટરને એડ કરી દઈશું. તમારી પાસે પાઇપિંગ બેગ ના હોય તો તમે કોઈ પણ જાતની બેગ હોય, નમકની જે આપણે બેગ ખાલી થતી હોય બેસનની છે, એ બેગ પણ લઈ શકો છો. હવે આ રીતે ચેક કરી લેવાનું, બેટર નીચે આ રીતે પડવું જોઈએ. આ રીતની બેગ પણ ચાલે, તમારી પાસે કોઈ પણ બેગ હોય તો આ રીતે નીચે કાણું કરી અને એની અંદર બેટર ભરી અને તમે બુંદી પાડી શકો છો. હવે અહીંયા મેં તેલને ગરમ કરી લીધું છે. બુંદી તળવા માટે તેલને સરખું ગરમ કરવું ખૂબ જ જરૂરી છે. આ રીતે એક બુંદી પાડી અને ચેક કરી લેવાનું. તો તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આ રીતે પાઇપિંગ બેગને આ રીતે ફેરવતા જઈ અને આપણે બુંદી પાડવાની છે. તો આ રીતે ફટાફટ અને ખૂબ જ ઇઝીલી પડી જશે બુંદી. તમે જોઈ શકો છો, એકદમ મોતી જેવા દાણા થઈ ગયા છે. આ રીતે પાઇપિંગ બેગ ફેરવવી ખૂબ જ જરૂરી છે બુંદી પાડતી વખતે. તો તમે જોઈ શકો છો, ફટાફટ થોડી વારમાં કેટલી બધી બુંદી પડી ગઈ છે. હવે આ રીતે બુંદીની બાજુમાં બબલ્સ થતા બંધ થઈ જાય એટલે આપણે ઝારાથી એને કાઢી લઈશું. તો આ રીતે બુંદીને આપણે ઝીણી જાળીવાળી સ્ટ્રેનરમાં કાઢી લઈશું. હવે આ રીતે મેં જે બીજી બેગ બતાવી હતી એમાં પણ આપણે બુંદી પાડીને જોઈશું. તમે જોઈ શકો છો, એમાં પણ ખૂબ જ સરસ પડે છે બુંદી. તો આ રીતે તમારી પાસે કોઈ પણ જાતની બેગ હોય તો તેમાં તમે પાડી શકો છો બુંદીને. બુંદી પાડતી વખતે આપણે તેલને ફૂલ ગરમ કરવાનું છે અને બુંદી પાડતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખવાની છે. તેલ સરખું ગરમ નહીં હોય તો બુંદી છે ગોળ નહીં થાય, એકદમ ચપટી થઈ જશે. તો આ રીતે એ બુંદીને પણ કાઢી લઈશું. તમે જોઈ શકો છો, બીજી બેગની અંદર પણ બુંદી ખૂબ જ સરસ બની છે. જ્યારે બુંદી પાડતી હોય ત્યારે બેગને આપણે આમ સીધી પકડવાની, સાઈડમાં ત્રાસી પકડશું તો બુંદી સરખી નહીં પડે. અને અહીંયા બધી બુંદી મેં ફ્રાય કરી લીધી છે, તમે જોઈ શકો છો. એકદમ મોતી જેવી બુંદી બની છે આપણી. હવે એક પેનની અંદર મેં લઈ લીધો છે પોણો કપ ખાંડ. હવે એની અંદર અડધો કપ આપણે પાણી એડ કરી દેવાનું છે અને આપણે બનાવીશું એની ચાસણી.
તો આ રીતે આપણે સ્પેચ્યુલાથી ચલાવીશું જેથી ખાંડ ફટાફટ મેલ્ટ થઈ જાય। તો અહીંયા ખાંડ છે સરખી રીતે મેલ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। હવે ચાસણીને આપણે ઉકાળશું, વધારે નથી લેવાની, થોડીક એવી ચીપચીપી થાય, હાથમાં આપણે લઈને ચેક કરી જોઈશું। ચાસણીની અંદર પણ આપણે થોડો ફૂડ કલર એડ કરી દઈશું અને અહીંયા મેં થોડો ઇલાયચીનો પાવડર લીધેલો છે 1 ટીસ્પૂન જેટલો, એને પણ એડ કરી દેવાનો છે। આ રીતે મિક્સ કરી દઈશું। હવે આ રીતે આપણે ચેક કરી લઈશું। ચાસણી થોડી ચીપચીપી થાય એટલે આપણે એની અંદર જે બુંદી બનાવીને રાખી હતી એને એડ કરી દેવાની છે। તો અહીંયા બધી બુંદી હું એડ કરી દઉં છું ચાસણીની અંદર। હવે આ રીતે બુંદીને આપણે ચાસણીની અંદર પકાવવાની છે જેથી બુંદીની અંદર સુધી ચાસણી ચડી જાય। થોડી જ વારમાં બધી ચાસણી છે બુંદી એબ્ઝોર્બ કરી લેશે। અહીંયા જેમ જેમ ચાસણી બુંદીની અંદર ચડતી જશે એમ બુંદીના દાણા વધારે ગોળ દેખાશે, એકદમ મોતી જેવા, તમે જોઈ શકો છો। તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાસણી આપણી એબ્ઝોર્બ થઈ ગઈ છે બધી। હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી એડ કરી દેવાનું છે। આ રીતે ઘી એડ કરવાથી મોતીચૂરમાં એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે। હવે અહીંયા મારી પાસે થોડા મેલન સીડ હતા તો એને પણ હું એડ કરી દઉં છું। હવે બધું મિક્સ કરી અને આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું। હવે આને આપણે ઠંડુ કરી લેવાનું છે, ઠંડુ થઈ ગયા પછી જ આપણે લાડુ વાળીશું। તો અહીં બુંદી છે આપણી ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। તો આ રીતે સ્પૂનમાં થોડી બુંદી લઈ અને હાથમાં આ રીતે લાડુ વાળી લેવાના છે। આ રીતે બધા લાડુ આપણે એક પછી એક વાળી લઈશું। તો આ રીતે બધા લાડુ મેં વાળી લીધા છે, તમે જોઈ શકો છો। ખૂબ જ સુંદર દેખાય છે લાડુ, એકદમ આપણે માર્કેટમાંથી લઈ આવી એવા જ લાડુ બન્યા છે। તમે ઉપરથી આ રીતે પિસ્તાથી ગાર્નિશ પણ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ અહીંયા આપણા મોતીચૂરના લાડુ તૈયાર છે, તમે જોઈ શકો છો। કોઈ પણ જાતના ચારાની ઝંઝટ વગર અહીંયા ફટાફટ આપણે મોતીચૂરના લાડુ બનાવી લીધા છે। તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો તમારા લાડુ કેવા બન્યા છે। અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। થેન્ક યુ, બાય।